आकरण करो सहाय जाहिर जग मा तू जोगणे मा परगट पिठड़या जाहिर जग मा तू जोगणे मा परगट पिठड़या चतुराय थी चितरेल चाकला बारणे बंध्या से बा अमारी उण पोई जो मरंग तू पुरजे रवेची पण आमा अमारी उण पोई जो गोपीपति गो लोकपति अन गोकु गोकुलानंद जीवन जसोदानंद के तने नमुरे कृष्ण व्रज चंद शांताकारं भुजग शयनं पद्मनाभं सुरेशं विश्वधारं गगन सदसं मेघवर्णं सुभांगं लक्ष्मीकांतं कमलनयनं योगिभिदानगम्यं वंदे विष्णु भवभयहरं सर्वलोकेकसर्वनाथं पडाणा गामना आंगणे अने भीमनाथ महादेवना सानिध्यमां आटली बधी संख्यामां आहिर समाज तो छे ज पण अन्य 18 वर्ण श्रद्धानुं भातुं लई श्रद्धाना फूलडा लई अने भगवान भीमनाथ महादेवनो आ 10मो वार्षिक महोत्सव निमित्ते जारे पडाणाना आंगणे भगवान शिवना सानिध्यमां सृष्टिनुं जेने सर्जन कर्युं आ जगतमां बे ज शिव अने शक्ति ई भगवान भीमनाथ महादेवना सानिध्यमां आनंद करवा माटे आपणे मळ्या छे आटली बधी संख्यामां એટલે આમાં બધા છે આહિર સમાજ તો મેં કીધું એમ છે જ રાજપૂતો હોય આહિરો હોય 18 વર્ણ છે આયા કારણ કે આ ઈ દરબાર છે કાંઈ બધી આખું સરખી હોય છે ભગવાન ભોળાનાથના સાનિધ્યમાં આનંદ કરવો છે ત્યારે મને યાદ આવે છે ત્રિભુવન ગૌરીશંકર વ્યાસની કવિતાથી શરૂઆત કરું રમેશભાઈ પડકારો કરજો આમ મને વ્યસન છે એનું એમ બાકી ઝૂકેગા નહીં સાલા કારણ કે આકલો નબળો કરે ને જિંદગીમાં કઈ કરી ન હોય કે એટલું નક્કી રાખજો ઘોડિયામાં ખોયામાં બાળક ખૂતું હોય ઉલાળો મારી નીકળી જાય ફળિયા માં જાય ફેંહ દોવા સાસ ફેરવા કે ફળિયામાં વાસીદું કરવા અને ખોયામાંથી બાળક નીકળીને પડી જાય તો સમજી લેવું કે ભારતનું ભાવિ થાય પછી લાળું પડતી હોય ને 5-5 વર્ષના થયા ડગું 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 કરે એ ભારતના ભાવિ થોડા માઈક આંગલા થઈ હકે યાર એમ કે આ ભારત નું ભાવિ થાય રાકા ના કોઈ દી રામજી મંદિર ન બને ને માઈ કાંગલા ના કોઈ દી મંદિર ન હોય યાર હા ઇતિહાસ તો ભરત માણા ના હોય ઝૂકેગા નહીં સાલા પુષ્પા આખું પિક્ચર આવ્યું ને એમાં ક્યાં એટલો બધો ડાન્સ નથી તમે સાંભળી લેજો પણ એના 2-3 ડાયલોગ એવા છે પુષ્પા ને ઉપાડી દીધો ભાઈ અને ન ઝૂકે ને એની જ કિંમત થાય હો ઘડીક માં બાઈ લાવેડા કરીને હે હે કરીને ઉભા રહી જાય ને એની કિંમત ન થાય અને ઈ મને યાદ આવે છે આજ બધો હાકીમ જેવો ડાયરો છે દુનિયા જાકારો દીએ ને રાખે નહીં ઘરમાં રાણ ડાંગર તીધી માથા હાટે મૂલવે ઈ તો આયર તમારા એથાણ એનું એથાણ શું એની ઓળખાણ શું આવી વાતો કરવા આપણે મળ્યા છીએ ત્યારે મને યાદ આવે ત્રિભુવન ગૌરીશંકર ની કવિતા આઈ ભગત નરસિંહ જા નાચિયો ને હમાયન સંપદા પામિયો જા સુદામો આયા વીર ગાંધી અને દયાનંદ જન્મ્યા સતી ને સાંતનો છે વિસામો અન ગામ ગામે હજી ઉભા છે થાંભલા કયા થાંભલા ભોજા મકવાણા જેવા ભીમા ગરણિયા જેવા અને કરશન ડાંગર જેવા હજ પણ અડીખમ થાંભલા ઉભા છે આવા ગામ ગામે હજી ઉભા છે થાંભલા
અનગાતાજ સુરવીર ની ગાથાજ વર્ણી બલી ભારતી બોમ ની બોંધ તન યાવડી તન ધન હો ધન આ ગુરજર ધરણી ધન હો ધન આ કચ્છ ધરણી અન હૃદય ગૌરવ ભર્યા જન રુધિર થી ધબકતા જેના હૈયામાં જેના હાડમાં લોહીના ઉંબળકા આવતા હોય ઈ જગતમાં ફતેહ કરી શકે હું કાયમ બોલ્યો છું કે ખાલી બ્લડ ડોનેશન કેમ્પમાં 300 ગ્રામ તમારા શરીરમાંથી બ્લડ લઈ લે લોહી લઈ લે અને 300 ગ્રામ ખાલી બ્લડ શરીરમાંથી લઈ લે અને લથડી આવે ને પાર્લેના પડીકા ખાવા હોય એ દેશ માટે કાંઈ ન કરી શકે એટલું યાદ રાખજો હૈયામાંથી આમ લોહીના ફુવારા ઉડતા હોય ડબ્બાને જમણા પડખે બરસીના ભાલાને ઘા લાગી ગયા હોય દાદીની જમણી કોણીએથી આંતરડાને ઠેબા મારતા મારતા ઝીંગાણું કરે ને એની વાતો ઝવેરચંદ મેઘાણીએ અને દુલેરાય કાયાણીએ કચ્છની રસધારમાં લખી છે એની વાતો કવિ કરે છે આઈ હૃદય ગૌરવ ભર્યા અન રુધિરથી ધબકતા અન હબકીને નો કદી હમ તજતા આઈ નાકને કારણે મર્દ નર નારીઓ હરખથી મોત ના સાજ સજતા અન શિર સાટે મળે મૈત્રી મોંઘી જહા અનપૂર્ણ આ તીથની પ્રેમ જરણી એ ભલી ભારતી ભોમ ની વાંધુ તન યાવડી તન ધન્ય હો ધન આ ગુરજર ધરણી ધન હો ધન આ કચ્છ ધરણી ધન હો ધન ગુરજર ધરણી આ બાપુ આ પણ માળિયામાં હાથી જે હકમ તણો અને ત્યાં તો ધોળી પરચાઈ ખૂબ મામડિયા સધુ આ ભાઈ આ ભાઈ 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 ભાઈ
ઉગેગા નહીં સાલા ઉગેગા નહીં સાલા ગમતું નથી પણ ઓલું ગોકુળિયું પણ ઓલું ગોકુળિયું ગમતું નથી અનોલી જમના જમના એ લાગે ખારી જે પણ મારવાલા વાલા હારે જોનવે તો સીધને કરાવ્યા સાંભળા ચનાભાઈ હુંબલ ચેરમેન શ્રી કચ્છ જિલ્લા પંચાયત પૂર્વ સરપંચ પડાણા રમેશભાઈ ડાંગર બધા આમ તો નામી અનામી પ્રવીણભાઈ મારા માટે આ હાવ અજાણ્યું શહેર છે ક્યાંક ઓળખીતા નીકળે આ બાજુ આમ તો પહેલાવેલા ડાયરો કરવા આવ્યો છે એટલે બધાથી આમ ચહેરાથી પરિચય હોય ન હોય પણ બધા ભીમનાથ મહાદેવના સાનિધ્યમાં આવેલા એના બાળકો છે એના બગીચાના ફૂલડા છે એટલે ક્યાંક આમાં નામ રહી જાય તો એવું ન વિચારતા મેં નામ નથી લીધું કદાચ મારા માટે હા વજાનું શહેર છે આમાં ઓળખીતા નીકળે એવા ભીમનાથ મહાદેવના સાનિધ્યમાં આનંદ કરવો છે ત્યારે ડમરું કા ગણંકાન ગગન ગણંકા ગહેરે સા ભલી હેડારી ઘટારી લાંગા હેતાદી ગળાકા ભાણું ભંભારી ખેચારી ભાઈ હોવે તે સંગ્રામ ચાતો હેવી આદી વિશ્વ દીપ નારી સાથે માતા હૈયા હતા બીજા ભાગી ભાગી દોધારી હટી હટી આખી રાખી દમ દડી ગડી બારું ધસોડી સાત્રવા હૈયા રાખવા ધરમ જય દેવ શ્રી
मगन हमेशा माहेसा भाई मगन हमेशा माहेसा બેઠો છે ત્યારે મને કૃષ્ણ ભગવાનને યાદ કરવાનું મન થાય દ્વારકા વાળા બાપ છપાકરા ગીતમાં એને યાદ કરવો હોય તો ઘડેડે સમુદ્ર હામાં ગોમ તીરા નીરી થતો ઘડેડે નગાર ઘોર સંભાળું છું વીર આય ભારત કે બ્રહ્માંડ ને જા પ્રભુ વાળી સડી મજા આગળે કાહીરા ભલા પાતરા કોટ દ્વારકાળા ભલા ડૂઠી વજીરા કોઠા હજારી તો કથાવે ધુબા કા હમેશ આયા મેડીયું અટારી હાથ માળકી હવેલી હોપે ઉગે બાર ભાણ કેદી સોંપણો સુખ પાળતા તો હેદળા ભેદળા કેતા આપની હજુરે આવે કેતળા વંકડા નર આવે કાળ જાળ ગોમતી ના કાંઠે ભગવાન દ્વારકાધીશ ની આરતી જ્યારે બ્રહ્મા ઉતારતા હોય તેની કનૈયો કેવો લાગે છે લાધા બારોટ નામનો કવિ લખે છે હે કૃષ્ણ પરમાત્મા તમારી આરતી તો બ્રહ્માને ઉતારવા ગોમતી ના કાંઠે આવવું પડે એના માટે કવિ કહે છે સમુદ્ર હામાં ગોમતી રા નીર તાતો ગાડા ના નંગાર ઘોર તો માળુ કો પીરી આઈ ભાર કે પ્રમાણે રાજા પ્રભુ વાળી ઘડી ખોજા હડેલે કાહતા પડલા પાથરાય મીર કોટ વાર કાળા ભાળા ડઠી ઉમજી રા કોટા હજારી તો કથાવે ધુબા કા હમેસ આયા મેડી નું હટારી હાથ માળકી હવેલી હોતે ઉગે બાર ભાણ તેથી છોકણો ઉજા આ ભાઈ હેદળા હેદળા કેતા આપની હજુરે આવે કેતરા ભંકડા નર આવે કાળ જાણ જમ આરતી ઉતારે તા તો જાણે રાજાણા ને આમ ધણ ને નગાર ગાજે દ્વારકાર ધામ તા તો ધણ ને નગાર ગાજે દ્વારકાર ધામ આજ પડે દીવે વાટું ચડે ઝાલર વાગવા મંડી જાય આપણા ગામડા ગામમાં હજી રામજી મંદિરમાં ભગવાન ભોળાનાથના મંદિરમાં સાંજે આરતી વાગે ને તો નગારા વાગે હવે ઇલેક્ટ્રોનિક આવી ગઈ તેથી નગારા વાગતા નગારાની હારે હારે ઝાલરું વાગતી હોય અને બ્રહ્માજી જેની આરતી ઉતારતો હે ભગવાન દ્વારકા વાળા મારા બાપ કેવો લાગે છે ગોમતીના કાંઠે બ્રહ્મા આરતી ઉતારે તાતો ઝાલરા ઝણને હન થણને નગાર ગાજે દ્વારકાર ધામ તાતો થણને નગાર ગાજે દ્વારકાર ધામ So hard to pull my.
પ્રથમ ભીગ હલાજી તારા હલાજી તારા હલાજી તારા હાથ વખાણું નમ્રતા નહી હોય તો તમારા જીવનમાં કરોડો કમાણે ધૂળ માફક છે. રામાયણની છોપાઈ કહેજો, બિના સત્સંગ વિવેક ન હોય, જેનામાં વિવેક હોય, જેનામાં ડિસિપ્લિન હોય, જેનામાં લાયકાત હોય, તો એટલું યાદ રાખજો કે એની પેટીમાં ક્યાંક ભજન પીડ્યું છે. બિના સત્સંગ વિવેકન હોય અને રામ કૃપા બિના સુલભન હોય, આ રામાયણની ચોપાઈ કહે છે કે એમાં ભજન પીડ્યું હોય ને, જ્યાં સંસ્કાર પીડ્યા હોય, જ્યાં ભજન પીડ્યું હોય, ત્યાં જ આવડા આવડા ડાયરાના આવા કાર્યક્રમો થાય. બાકી આટલી બધી ઘોર થતી હોય ને એટલે પ્રવીણભાઈ ઘણા કહેતા હોય, ખહુરિયા હોય ને ખૂણામાં બેઠા બેઠા ખહુરિયા વાતું કરે. તમે જોજો, ખહુરિયા શબ્દ બહુ જૂનો, ગામડામાં ટબા ટબા કૂતરા બાજે ને બજારમાં, એટલે ખહુરિયા સેટા ઉભા જોતા હોય, ટબા બાજે એમાં આપણું ગજું નથી એમ. આ લાખો રૂપિયાની ઘોર થાય છે, બધી ભીમનાથ મહાદેવના સાનિધ્યમાં રહેવાની છે, લાખો ઉડે છે ને. તમે સાહેબ બધા છે આયા ધનાભાઈ, લાખો રૂપિયા ઉડે છે, એટલે ખહુરિયા બેઠા બેઠા વાતું કરે કે આ બધા એક નંબરના બે નંબરના, તમારા તેવડો નવ નંબરના દસ નંબરના ઉડાડી જાઓ ભાઈ. પૈસા ધર્મના કામમાં ઉડે છે ને એની કિંમત છે યાર. રૂપિયા ક્યાં વપરાય ને, મની ઇઝ નોટ એવરીથિંગ બટ એવરીથિંગ નીડ્સ મની. ઘણા એમ કે રૂપિયા હાથનો મેલ છે, રામના નામ લેવાના ખુરશી ખાલી ન થાય પૈસા ન હોય તો. યાર મની ઇઝ નોટ એવરીથિંગ, પૈસા કદાચ સર્વસ્ત નથી, અને મની ઇઝ નોટ એવરીથિંગ બટ એવરીથિંગ નીડ્સ મની, આના વગેરે કાંઈ નથી હો, એટલું યાદ રાખજો. પણ ધર્મના કામમાં વપરાય છે, ત્યાં ભીમનાથ એકના હજાર અને હજારના કરોડો કરીને દેવાનો છે. કેટલી પાપની પરજા મુંબઈના બિયર બારમાં ઉડાડે છે, એથી થારું છે ને.
તમારી હાજરી અને તમારી ગેરહાજરીની કિંમત થાય યોર પ્રેઝન્સ શુડ બી નોટિસેબલ બટ યોર એબ્સન્સ શુડ બી રિપ્લેસેબલ ખાલી આવી જો હોય અને તમારી ગેરહાજરી સમસાન યાત્રા નીકળે તો દુશ્મન ડાંગર મોઢામાંથી બોલવો પડે કે તારી ભલી થાય જીવતો ત્યાં સુધી અમારે કેડા બદલાવા પડ્યા છે યાર આવું જીવી જાવ ને તો દુનિયા સલામ મારે બાકી રાકાના કોઈદી રામજી મંદિર બન્યા હોય એવો દાખલો છે જ નહીં એટલા માટે મને યાદ આવે કે માં નવઘણ નું રૂવાડું ખાંડું કરી હકે હું બેઠો છું આયા તેદી ઝૂકવાની ના જ પાડી છે ઝૂકેગા નહીં વાત ન હોય કોઈ હું આહેરો આપું છું અને દેવાજ બોદર બોલ્યા પછી બીજું બોલે નહીં એક નહીં બે નહીં કદાચ આયા હજારો આયરોના માથા પડી જાય ને તો તૈયારી છે પણ મેં મારી બહેનને કીધું છે કે બહેન મારા ખોળિયા હાટે મારા જીવતર હાટે આ જૂનાગઢનો દીવો હોલાવા દઉં જો જૂનાગઢની સામે કોઈ ધૂળ ઉડાડે અને એના ભૂળિયા ન ખેંચી લઉં તો તો આયરાણીનું થાવણ રાજ્યું હોય આવ્યો એનો આ દુહો છે ભાઈ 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 તમારા
ખાલી નંબર પડે છે, ફિલ્મ બાકી છે યાર. મને ફોરો છે બોલવાનો, સામે ડાયરો હાકીમ જેવો છે, એટલે ક્યાંક મજા આવે ને. થોડો કામ પડકારો કરજો. આપણે કઈ પેક પેક લેવાનું વ્યસન એકચ્યુઅલીમાં છે નહીં ભાઈ. નસો તો મને સાહેબ અમીરજી ગોહિલ નો, નસો મને દેવાય બોદર નો, ભગતસિંહ નો, ચંદ્રશેખર આઝાદ નો રાખ્યો છે. આથી બીજા નશા આપણે કરવાની જરૂર છે જ ને યાર. આ નશો સંતો નો હોય, દાતારો નો હોય, સુરવીર નો હોય. બે પેક લીધા પછી જો હવાર સુધી જો ન ઉતરતો હોય તો બાપુ રામ નો નશો લાગે ને જીવનભર થોડો કોઈ ઉતારી શકે. જીનામ જીનામ લાગી ગયો છે એના હાડમાં. રામ રટે રોટા બટે હુનકો બળો સો ભાગ્યો. આ તો કળિયુગ ખાજર ની ફોટડી છે, એમાં દોલત લગે ને દાગ. એવી ક્યાંક આપણે મરદાન ની ભરી વાતો કરવી છે ત્યારે પલટે નહીં અનવાળી જુગ જુગ જાય અનાથ પણ એ તો ઊંચ ઊંચ ઘરે અવતરે અરે રે એ તો આખીર સંત નાઈ સા બાપુ. એવી કઈક વાતો આપણે ખમીરવંતી કરવી છે આયા. ખાલી ઉજાગરો કર્યો, ડાયરો ગોઠવો, ખાલી હાંભલું એમ નહીં, એકાદું વેણ જો જીવનમાં ઉતરી જાય, મારું તમારું જીવતર જીવવાનો કેળો બદલાઈ જાય. આવી વાતો કરવા આપણે મળ્યા છે, આનંદ કરવા મળ્યા છે. દીકરીઓ જોવો તમે ગોર કરી, દીકરી દેવો ભવ.
આમ તો ઘણા ડાયરામાં બોલ્યો ને સતીશભાઈ, ઘણા ઘરે કહીને આવ્યો, એકચ્યુઅલી અમે 12-1 વાગે આવી જવાના હોય ને ભાઈ, આ તો બધા છે અમુક, અમે 1 વાગે એકચ્યુઅલી છે ને આપણે કયો, કાં તો અમે 1 વાગે એકચ્યુઅલી ઘરે કહીને આવ્યો હોય, બાકી કહીને આવ્યો હોય ને દરવાજે હાથ અડાડીને કે રાણો રાણાની રીતે છે ભાઈ, એને હવારે 6 વાગે તો 5 વાગે 4 વાગે કઈ ફેર ન પડે, કારણ કે પડકારાની કિંમત છે. હું ઘણી વાર બોલ્યો છું, હા લઈ લઉં ફરમાઈશું એવી છે. ઓ પ્રવીણભાઈ સરસ મજાનો વેગડ સાઉન્ડ છે, એકવાર જોરદાર તાલીઓથી પ્રવીણભાઈને વગાડો. ગુજરાત તો સમજ્યા, પણ એકચ્યુઅલીમાં એ અમેરિકા બેહે યાર, એને હવે ગુજરાતમાં એમ થાય છે કે આ લૂ ખાવી અમેરિકા વિયો જાઉં ભાઈ, શિકાગોમાં જેના પલ્લા પકડે છે એ વાગડ કચ્છની આ ધીંગી ધરતી આ અંજારનું પાદર, અમારો પ્રવીણભાઈ વેગડનું નામ પડે ને કલાકારને લોહી શેર ચડી જાય, લોહી ચડી જાય શેરે, ખબર હોય આજ વેગડ છે. આવું એક સરસ મજાનું સાઉન્ડ, આપ જેવા હમદદાર આય હાકીમ જેવા મહેમાનો, કઈ વાત કરું ને કઈ ન કરે ને એ ફોરો થાય છે મને. આજે પડકારાની કિંમત છે, રૂપિયા ગમે એટલા હોય કદાચ વપરાઈ જાય, નામ રહંતા ઠકરા આય નાણા રહંતા નહીં, અને કીર્તિ ઊંધા કોટડા ફાડ્યા પડંતા નહીં, એક તો કીર્તિનું કોટડું જગતના ચોકમાં ઊભું રાખી નીકળી જાવ તો જગત કોઈથી ભૂલે નહીં સતીશભાઈ, એટલું યાદ રાખજો. કીર્તિનું કોટડું હોય તો દાતારી હોય ભજન હોય, બાપુ ભગવા પહેરીને બેઠા છે, એક તાર લાગી ગયો છે, જેને એક તાર પકડાઈ જાય ને એને દુનિયામાં બીજા તાર ગોતવાની જરૂર નથી, એટલું યાદ રાખજો. અને મરદ માણા ક્ષેત્ર કોઈ પણ હોય એમાં મરદની જ કિંમત થઈ છે, દાતારીએ મર્દાનગી હોય તો કરી શકે, ભજન એ બાપુ મરદ હોય ને તો જ થાય. એમાં 5 જ્ઞાનેન્દ્રિય 5 કર્મેન્દ્રિય 11મું મન અને 12મું બુદ્ધિ આ મરદનું ફાડ્યું હોય ને એ એના ઉપર કંટ્રોલ કરી શકે એ મરદ હોય તો. બાકી ભૂલમાં દાંત કાઢે 5-5 કિલોમીટર સુધી એકચ્યુઅલી ન બોલો તો ખાઈ નહીં, એનાથી ભજન ન થાય. એ રામને ભગવાનને કૃષ્ણને હેઠો ન ઉતારીએ કે યાર એને દાંત બકાલા વાળા સામે કાઢે, તમારે સામે નથી કાઢે, ભજન કરવામાં તમે જુઓ, ભજન કરવું હોય ભક્તે ભક્તે મરદ હોવો જોઈએ, પોતા ઉપર કંટ્રોલ હોય, પોતા ઉપર કાબુ હોય. સતીશભાઈ એ ભજન કરી શકે યાર. અને એક દાતારી અને એક સુરવીર હાથમાં તલવાર લઈ ધર્મ માટે થઈ, બીજા માટે બેન દીકરી ગાયું ગવત્રી માટે થઈ, પોતાના હાડું હમી દીધા છે ને એની વાત કરવા આપણે મળ્યા છીએ, એવી મારે આ વાત કરવી છે આપની આગળ. ત્યારે પહેલી વાત રમેશભાઈ મને યાદ આવે, આયા વાતો ઘણી બધી છે, હું સ્ટેપ બાય સ્ટેપ બધી વાતો કરતો જાઉં, પણ હમદદાર ડાયરો છે એટલે ગાવાનું ભેળું રાખીશ, પણ થોડી વાતો મારે કરવી છે, ગામાંથી ઘેરામાં ઘા થઈ જાય તો કોકને લાગી જાય એવી વાતો મારે કરવી છે. આહિર સમાજ જ્યારે ઉજળો બેઠો છે ત્યારે જુનાગઢથી થોડાક 2 ડગલા આગળ આલો પંખીના માળા જેવું ધંધુહર ગામ છે બાપુ, 2 ડગલા આગળ આલો આમ થોડાક એક નાડાવા આગળ આલો એટલે ધંધુહર ગામ છે. એ ગામમાં આહિરના ઘણા બધા ખોરડા, જુનાગઢમાં નવાબ સાહેબની સરકાર, નવાબનું રાજ જુનાગઢમાં, જ્યાં જ્યાં નવાબની પધરામણી થાય, જ્યાં જ્યાં નવાબ જાય એટલે કહેવામાં આવે, આગળ માણસ આવી અને 2 થી 5 દિવસ અગાઉ કહી જાય કે જુનાગઢના નવાબ તમારા આંગણે તમારા ગામમાં પધરામણી કરે છે, એના માટે ઢોલને નગારા વગાડીને એનું સન્માન કરવાનું છે, સન્માન થાય નગારા વાગે સત્તા છે. ટૂંકી વાત કરું તો એક દી ધંધુહરના પાદરમાં નવાબના પધરામણા કરવાની તૈયારી, ઈ પેલા ઘોડાની ઘુમરિયું બાગડતા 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 પડખલી વાગતી આવે. બહાદુરખાન નામનો જમાદાર આવ્યો, ઘોડી ઉભી રહી પેગડામાંથી પગ લીધો, હા ભણજો ખમીર કોને કહેવાય, દાતારી કોણ કરી શકે, જેના લોહીમાં જેના હાડમાં હોય ને ઈ કરી શકે, એટલું યાદ રાખજો. વાતો કરે જીવનમાં કાંઈ ન થાય એનો પુરાવો આપું છું આપને, કરી દેખાડ્યું જાય. ઘોડાના પેગડામાંથી પગ લીધા, ઘોડેસવાર નીચે ઉતર્યો, ડાયરાને રામ રામ કર્યા, રામ રામ કરી અને કીધું કે હું જુનાગઢથી આવું છું, બહાદુરખાન મારું નામ છે, જુનાગઢના નવાબ સાહેબ તમારા મહેમાન બનવાના છે આજથી 5 દિવસ અઠવાડિયા પછી, અને નવાબ મહેમાન થાય એટલે તમે જાણો છો નવાબના સન્માનમાં શું શું થાય, ઢોલ વાગે નગારા વાગે હરણાયું વાગે, પણ એટલા માટે આવ્યો છું કે આયા બેન દીકરીઓને ભેગા થઈ અને રાસ લેવાનો છે, અને રાસ લેતા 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 નવાબનું તમારે હામયું કરવાનું છે. આવી વાત ઘોડામાંથી પલાણ છાંડી અને આવવા વાળો જે બહાદુરખાન જમાદાર હતો ને એને કરસન ડાંગરને કરી ભાઈઓ ડાંગરને વાત કરી કે આ તમારે રાસ ગરબા દીકરીઓને લેવાના છે, સાંભળજો સત્ય ઘટનાની ઓથેન્ટિક પુરાવા વાળી વાત કરું. ઘડીક તો સ્તબ્ધ થઈ ગયો ડાયરો,
એને રમવા દો આનંદ કરવા દો ભાઈ સ્ટેજ નું પગથિયું ચડ્યો ને ત્યારે મને આ વ્હાઈટ કપડા વાળા કીધું રાણો રાણા ની રીતે છે આ ભારત નું ભાવિ થાય યાર બાળક ને કોઈ દી કઈ નહીં કહેવાનું એ કોક દી વડાપ્રધાન એ હોય ભાઈ બાળક છે યાર કોક દી સીએમ જ બની જાય બાળક છે એને રાજી રાખો એમાં ભગવાન નું સ્વરૂપ છે એટલે એને આનંદ કરવાનો પણ એ બાળક હોય જ્યાં સુધી યુવાન થાય એટલે સલાહ દેવાની કે આ કરાય ન કરાય બાકી અતિશય આપણી ગામડાની કહેવત છે ખોનાની સરી છે ને બાપુ ભેટમાં રખાય પેટમાં ન નખાય બાકી તમે લગામ ન રાખો ને એટલે હાથી બગડી જાય હાથી અંકુશમાં ન રહે લગામ તો હોવી જોઈએ એટલે વાતું કરતો તો એ આવીને ઘોડાનું પલાણ છાડી અને એને આહીરનો જબરદસ્ત ડાયરો બેઠેલો બહાદુર ખાને વાત કરી કે બેન દીકરીઓને ગરબા લેવાના રાસ લેવાના જૂનાગઢના નવાબનું હામયું કરવાનું ઘડીક તો ડાયરો સ્તબ્ધ થઈ ગયો કોઈના હાથમાં હોકા રહી ગયેલા કોઈના હાથમાં કહુંબાની અંજળિયું રહી ગયેલી કહુંબા ઘૂંટાતા હતા ખંડિયેથી ખલ્લે ને ખલ્લેથી ખોબે પછી ધધકતે ધોબે ખાને ને મચી ફોડિયા તારી જે કહુંબા તણી આમાં ખાંડ્યું ખેતવડા પછી માઈ મેવું મહેરડા હેલે હામત રાવતી કહુંબા ઘૂંટાતા હવે હા બોલજો ઝુકકે ગાની આવ્યું ને એની ઉપર આ વાત કરું છું આપને એક પોલીસ અધિકારી ને મળવા જાવ તમે ડીવાયસપી ને એસપી ને પીઆઈ ને કે તમે કોર્ટના જજ ને મળવા જાવ તો તમારી કોલર ના બધા બટન બંધ હોવા જોઈએ ડિસિપ્લિન છે ને પ્રોટોકોલ તમે કોર્ટમાં જાવ ગમે એવો સમરબદ્ધિ હોય ગમે એવો ગુનેગાર હોય કોર્ટનું પગથિયું ચડે જજ સામે ઊભું રહેવું હોય એટલે બધા બટન શર્ટ ના બંધ કરવા પડે અને કરવા જ પડે એ નિયમ છે આ તો હારાય હોરટ નો ધણી હતો જુનાગઢ નો નવાબ એક સેશન કે હાઈકોર્ટ નો જજ નહીં એની સામે જાવ તો તમારે પ્રોટોકોલ ન ચુકાય તમારા નિયમ નો ભંગ નો થવો પડે આ તો 999 પાદર નો ધણી જુનાગઢ નો હારાય હોરટ નો ધણી તેદી એને એટલું કીધું ને કે તમારી બેન દીકરીને રાસ લેતા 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 અમારા નવાબનું હામયું કરવાનું છે તેથી દાઢીના કાતરામાં હાથ મૂકીને કરશન ડાંગર બોલ્યો છે કોના બાપની ઓકાત છે કે વાત કરી હકે આયા તારા નવાબને કહી દેજે કે તારો જૂનાગઢનો નવાબ આવે તો ભલે આવે પણ અમારી દીકરીઓ અમારી બહેનો તો જીદી ગોકુળ આઠમ આવે ને તેથી કનૈયાને રીઝવા ગીત ગાય બાકી નવાબ આવે ને રાહડા લે તેથી અમે આયર આયર ન હોય હો અમારા લોહીમાં નથી તેદી બહાદુર ખાન ની આંખો આમ લાલ ધકેલ ત્રાબા જેવી થઈ ગઈ અને એટલું કીધું કે કરશન ડાંગર ખબર છે ને જૂનાગઢ છે હામુ એ કે જૂનાગઢ હોય તોય ભલે અને એથી બીજું રજવાડું હોય તોય ભલે કદાચ મરવું પડે આથી બીજો તો અંજામ ન હોય ને પણ આબરૂથી વધારે અમારે જીવતર વાલો ન હોય અમે આઈરાણી નું ધાવણ ધાવ્યા છીએ તારી સામે કોઈ દી મુજરા લેવા વાળા તું ન માનતો તારી સામે નવાબ આવે પલાણ છાંડે અને અમે તારી સામે મુજરા લેવા ઉભા રહી ઈ નથી અમે તેથી દાઢીના કાતરાના મૂછના કાતરામાં હાથ ફેરવી અને એટલું કીધું તું નવાબને કહી દેજે કે કદાચ ગામ ખાલી કરવું પડે સવારમાં કરશન ડાગર ધંધુહર ગામ ખાલી કરી દે સવારમાં સીમ ખાલી કરી દઉં ગરાહ મૂકી દઉં જમીન મૂકી દઉં પણ કોઈની તાકાત નથી કે આ પાદરમાં આવીને એમ કે અમારી સામે તમે નાચવા માંડો અમારી સામે ગરબા લેવા માંડો એ તો મુરલીધર સિવાય કોઈ દી ન બને એટલું યાદ રાખજે તું ટૂંકી વાત કરું વાત તો એક કલાકની છે પણ ઘોડાના પેગડા માથે પગ દઈ અને બાગડતા ઘોડી આવી જૂનાગઢમાં ફરેલી ઉઘડતી કચેરી નવાબ બેઠેલો નવાબને કહેવામાં આવ્યું કરશન ડાંગર નામનો આહીરનો દીકરો છે એને ના પાડી દીધી એને ખબર છે જૂનાગઢનો નવાબ આવે છે કે આ એને એ કીધું કે જૂનાગઢના નવાબ આવે છે તો એને એમ કીધું કે તમારા નવાબને કહી દીજો થાળી કરી લે કયો તો હવારમાં ધંધુહર ખાલી કરી દઉં ગામ મૂકી દઉં જમીન મૂકી દઉં જાગીર મૂકી દઉં પણ વટથી જીવો છું વટથી જ મરવા માંગુ છું બીજું કાંઈ નથી જોતું મુરલીધર મહારાજને એટલું જ કીધું છે તેદી ઉઘડતી કચારીમાં નવાબ બહાદુર ખાનને પોતાના માણાને એટલું કહે છે તો કહી દો કરશન ડાંગરને કે મારું વતન છે મારો એરિયો છે 999 પાદર હારી હોરટનો હું ધણી છું કયો હવારમાં ઉદિયાચલના ઓરડેથી હુરજ કોરું કાઢી પેલા ધંધુહર ખાલી કરી દે બહાદુર ખાન આવ્યો કહેવામાં આવ્યું ધંધુહર ખાલી કરી દો તેદી રમેશભાઈ દાંત કાઢતા કાઢતા તમે ખાલી બે દી પાંચ દી બાર ગામ ગયા હોય ને તો તમને તમારું ઘર હાંભરે તમારું વતન હાંભરે તમારી 50,000 ની નુકસાની ગઈ હોય 1,00,000 ની નુકસાની ગઈ હોય તમને કદાચ ગમે નહીં મારી 1,00,000 ની ખોટ ગઈ હું કાયમની માટે આ કડી બોલું છું આ વીરવર પુરુષ માટે બાપુ એક નાકને કારણે મર્દ નારીઓ ભરખતી મોતના સાજ સજતા આબરૂથી વધારે અમારા જીવતરમાં કાંઈ ન હોય જમીન હોય તોય ભલે અને જાગીર હોય તોય ભલે એ આજ પણ ધંધુહર પાદર ધંધુહર ગામ હજી આવો તમે કોક દી પુરાવા સાથેની વાત કરું જૂનાગઢથી 8-9 કિલોમીટર થાય આ ગામ હવારના પોરમાં ખોરું કાઢે ભગવાન ભાણ ઈ પેલા તો ઉતારા ભરી
અને બહાદુર ખાન ને કહી દીધું કે તારા નવાબ ને કહી દેજે કરસન ડાંગર જીવે ત્યાં સુધી આની પા મીટ ન માંડે પણ નો થાય ઈ તો અમાર નો જ કરી મરી જાવું પસંદ છે આયા બાકી અમાર આઈ નેવર કોમ્પ્રોમાઇઝ માય સેલ્ફ રિસ્પેક્ટ અમારા સોમાન હામી જે દી કો આંગળી લાંબી કરે ને તે દી કા મરવાનું હોય ને કાં તો મારવાના હોય એમાં બીજી વાત ન હોય આ પડકારો કર્યો ને એનો હું ચાહક છું કોઈ જ્ઞાતિવાદ કે કોઈ જ્ઞાતિના વખાણ કરવા એ બાબત છે જ નહીં એવા પ્રોગ્રામ જ નથી કરવા યાર ખુશામત કરી કરીને પ્રોગ્રામ કરવા ને પૈસા કમાવા એથી તો મરી જવું હારું યાર હું ભગવાનને કહું છું જો એવી ખુશામત કરવી પડે અને કાંગારોલ કરીને પ્રોગ્રામ કરવા પડે ને એવા દી ન દેતો એ પેલા એટેક બેટેક લાવી દીજે ને ક્યાંક ખટારા દાબી દીજે કામ પૂરું થઈ જાય રાખી જિંદગી જીવવી જ નથી યાર માય કાંગલું જીવવું નથી વાત કરવી છે તો જેને કર્યું છે જ્ઞાતિ કોઈ પણ હોય સાહેબ એની વાતો અમે નહીં કરી તો પાત્રને ન્યાય નહીં મળે કોઈ પણ જ્ઞાતિ હોય જેને ઇતિહાસમાં મેખું ધરી દીધી છે પોતાના હાડ હોય માં છે આજ પણ હોકારા દીએ છે જેના હોમાય ગયેલા હાડ હાડ હોય ને હોકારા આપે છે મને જાહલ ની ચીઠી ની ફરમાઈશ આવી જાય મને ખડી યાદ આવે બાપુ આ ગીત નો વાસિક છું આ શબ્દો નો ચાહક છું અને એ માટીના સૂર હોય ને તો જ ખબર પડે જાહલ ને રોકી લીધી જાહલ ને બીક લાગી એવું કઈ નથી આયર ની દીકરી છે જેનો બાપ તરવાર ગાળા છંડી કરીને એમ કહી દે કોની ત્રેવડ છે મીઠ માંડવા દઉં એની દીકરી બીજા વાતમાં માલ છે જ નહીં બાપા ઇતિહાસ એનો ગવા છે કારણ કે પોતાનું લોહી છે દીકરી બીવે નહીં કોઈ દી પણ જાહલ ને જે દી સિંધમાં રોકીને અમુક વ્યવહારની વાતમાં ઠબકો આપે ઠબકો આપે ને માણસ બીક લાગી જાય એમ નથી પણ કદાચ આપણો ભાઈ બંધ હોય તમારી મારી ભેળો બેહતો હોય એક થાળીમાં જમતા હોય ચોવીસ કલાક ભેળા રહેતા હોય સમય આવે નો ભેળો હાલે ને તેથી મને તમને વહમું લાગે ખટકો લાગે આમ હાડમાં ખટકો લાગે તેથી તમે એને ઠબકો આપો ભલામણ તું નો ઉભો રહ્યો બીક નથી કે હું એકલો પડી ગયો મને મારી નાખે ઠબકો આપે ભાઈ બંધ ભલામણ ખરા ટાણે તું ઉભો ન રહ્યો એ જાહલે ઠબકો આપ્યો છે જાહલને બીક નથી લાગી કે નવગણ કદાચ આવે અને મને એ નવગણ આવ્યા પેલા સિંધનો સુમરો એનો તો ભરો હું હતો કું દેવાય બોદરની દીકરી શું નવગણને વાર લાગે ને તો જીભ કરડી અને ખોળિયું ખાલી કરી દઉં ખાતો અમલ પી લઉં ઝેરના ખુરડા ઉતારી લઉં આયરની દીકરી શું બાકી સુમરાની તેવડ નથી કે લાંબી આંગળી કરી કે બીક નથી ઠબકો આપે છે સિંધમાં રોકી લીધી પ્રસંગ આપ જાણો છો જાહલને ચીઠી લખે છો સમજદાર માણા હોય ને બહુ સમજવા જેવી વાત કરું પછી હું આઈથી ગાવાનું શરૂ કરીશ પણ સમજદાર બેઠા છો એટલે કહું છું સમજદાર માણા હોય ને તેજીને ટકોરો કાફી હોય ડફણા તો ગધાડાને મારવાનો હોય સાહેબ તેજીને ખુદી ન મારવાના હોય તાદણ પાડે તોય ફડકીને પાછી ફરે બાકી કુલ ધારણના કોઈ હિતો કેડા પકડે ખાગડા તાદણ પાડે તોય ફડકીને પાછી ફરે જાતવંત કોઈ બી ભડકે નહીં અને જાતવંત ભડકે તો ઝાલ્યું રહે નહીં જાતવંત ઘોડી હોય એક જનાવરના ગુણ જુઓ ઈ જો કદાચ અહવારને પાડીને નીકળી ગયો ને તો બે નાડાવા જઈને પાછી આવે મારો અહવાર પડી ગયો બાકી કુલ તારડના કોઈ કેડા પકડે ખાગડા તારડીના પેટના ઘોડા હોય ને એ અહવારે ક્યાંય પીડ્યો હોય વાડીમાં અને ઘોડું ક્યાંય આથમણું જાતું અને અહવાર ઉગમણો પીડ્યો હોય આની કિંમત ન હોય ઠબકો આપ્યો છે સાંભળજો જાહલને રોકી લીધી સિંધમાં સુમરાએ હમીર સુમરો તેથી ભારત પાકિસ્તાનના ભાગલા નહોતા પડ્યા આખો અખંડ ભારત હતું સિંધ પ્રદેશ આપણો બોલાતો આખો લાહોર જે છે એ આપણા પંજાબનું ગણાતું હતું આ બધું જ અખંડ ભારત હતો એમાં જ્યારે જાહલને રોકીને ઠબકો આપ્યો છે નવગણને જેથી જાહલ ચોરીએ ચડી અને નવગણને જીવંત રાખવા માટે એક બે ત્રણ ચાર પાંચ રામજીભાઈ એટલા નહીં 12,000 આયરો આમ ખડક ખેંચ્યા હતા અને જૂનાગઢની સલ્તનત સામે દરિયા જેવી ફોજની સામે આયરોએ પોતાના માથા દેવાની તૈયારી રાખી હતી કે નવગણનું રૂવાડું ખાંડું ન થવા દો રઘુકુલ રીતિ સદા ચલી આવી પ્રાણ જાય બરું વચન ન જાય તો આયરનો દીકરો બોલ્યો સુખ નવગણ અમારા આંગણે છે અને હવે ઉપાધિ કરતા નહીં અને હવે નવગણને કાંઈ થાય ને તો આબરૂ મારી જાય કાલ દુનિયા આયરનો ભરોહો નહીં કરે આ જીભાનની કિંમત હતી અને તેદી ઉગાન તૈયાર કરી દીધો લે બાપ એકવાર નહીં મરવા માટે તૈયારી જોઈ આયરનો દીકરો છું એક નાની એવી વચ્ચે વાત મને યાદ આવી ગયા સમજદાર છો ને એટલે વાતો મને ઉકલે પ્રવીણભાઈ એક દોઢેક વર્ષના દીકરાને આમ કાફમાં તેડી અને ધીરા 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 ડગલા દેતી દેતી હાલી આવે જગતમાં જેવી બાયો આંક માહુડાને ધારું થતી આવે જાવું ક્યાં આમ મેદવા કરે કોના કરે જવું ક્યાં આહેરો લેવો સાહેબ આમ થળિયામાંથી નીકળેલી અને ત્રાપદની સામે મીઠ માંડી ભાઈઓ મવા પરગણાના બે ગામ થળિયાના પાદરમાંથી નીકળી આંખમાંથી આહુડાને ધારું થતી જાય દોઢ વર્ષનો દીકરો જાવું ક્યાં કોના ઘરે જાવ થળિયામાંથી નીકળી ગયેલી લક્ષ્મણ બારોટના ઘરેથી આવ્યું હનુભાઈ નામ અને ત્રાપદના પાદરમાં મેપા મોભ નામના આયરના ખોડે નજર કરી ભાઈ
ટૂંકમાં કહું આયરના ખોડે નજર કરી મેપા મોબને રોકાણા આ વાત છેલ્લે આપને અહીંથી કરીશ કે એને શું કર્યું છે એના માટે બેન માટે પણ જાહરને જેથી સિદ્ધમાં રોકી તેથી ચિઠ્ઠી લખે જો ઠબકો આપે ચોરીએ ચડી ને તેથી જવતરો અમે ભાઈ આપણા સંસ્કૃતિના આપણા હિન્દુ સંસ્કૃતિના નિયમ છે કાકાનો દીકરો હોય હગો ભાઈ હોય એમ જવતરો અમે માંડવામાં આવે એ સમય હતો ને મર્યાદા વાળો આપણો યુગ અટાણે તો હવે સહી સિક્કા થઈ જાય તો એકચ્યુઅલી ખબર પડે યાર કે આ તો હજુ તા એકચ્યુઅલી પંખીડું ઉડી ગયું સમય હતો ને દીકરી ચોરીએ ચડે એટલે બાપ ભાઈ જવતરો અમે એને અગ્નિની સાક્ષીએ તેથી નવઘણ બોલ્યો છે બેન કે તો તને મારું માથું આપી દઉં કે તો આ જૂનાગઢ હામું રૂને એની ગાદી આપી દઉં બેન કે તો આ ચામડાની મોજડી બનાવીને જાહલ તારા પગમાં પહેરાવું ને તો તમારા ઉપકારમાંથી આ નવઘણ કુદી ક્યારે જીવનમાં મુક્ત નહીં થાય બેન મારા માટે થઈ ને આ માથા દીધા છે લોહી રેડ્યા છે ઈ વાત જાહલ કીધી યાદ કરી અને ચિઠ્ઠી લખે છે હા બોલજો આ ચિઠ્ઠીમાં શું કહે છે આયરની દીકરી જાહલ કે મેરું સમોવડતા તુમારોન પેટ હાયર ના પને હાખરાની વરૂડી ભેળી હાલી ગયો સાયર સોસિયા
એક બાજુ જનની ને એક બાજુ જનાર્દન બે ઊભા થાઓ ખાંડણીયું મડ્યું ફાટવા ભાઈ એટલે કવિતામાં કીધું યુવાનો માટે કારણ કે યુવાન વર્ગ બધો મારો ચાહક છે ને અને ચાહકથી જ ઉજળા હોય યાર એ સેલ્ફી લેશે ને તજ આઈ હુંથી ભોગ્યો છું એટલે યુવાનો માટે મેં કીધેલું ક્યારેક ક્યારેક એવું પાત્ર સામે આવે ને અયું ભાન ભૂલી જાય યાર ઘણા એકચ્યુઅલી એમ કહેતા હોય કે અમારે એકચ્યુઅલી શું કરવું મેં કીધું બગીચા હારા રાખો કોયલું આવશે યાર 500 500 ની વાહ ડાંગર વાહ ત્રણું લંબરા બંધ ત્રોડ કંદ નાખે મરોડ કોણી મારી નાથીના કુંભાથલા ભાંગે અને તણકલાની જેમ હાંકડું તોડે એટલા માટે મને યાદ આવે છે આ ઇન્સ્ટાગ્રામ નો ફેસબુક નો કોઈ દી ભરોહો ન કરતા હો ફિલ્ટર બહુ જાજા આવે છે યાર તમને એમ છે કે આ તો ઇન્દ્રની અપ્સરા છે રૂબરૂ મળો તો ખબર પડે કલર જાય તો પૈસા પાસા યાર એટલે ઇન્સ્ટાગ્રામ વાળા ને ફેસબુક વાળા ને કહું છું ક્ષેત્રાતાની જોજો મારી નાખશે યાર ક્ષેત્રાતાની કોઈ દી ભરોસો ન કરતા એ તો કેટલાય કેટલાય ને એવું છે કે અમને વાર રમેશભાઈ ક્યાં બાત ઘણા ને એવું હતું કે અમને મોરલા જેવડા મળે પછી ખબર પડી કે ઘોડના પેટના ભટકાણા એમ તો ઘણા મોરલા ને એવો વહેમ હતો કે અમને કોયલું મળે એને ખબર પડી રહી રહી કે આ તો સિબરિયું નીકળે યાર એટલે ઇન્સ્ટાગ્રામ નું ફેસબુક નું ખાસ ધ્યાન રાખજો ફિલ્ટર બહુ સારા આવે છે ગામભીરા એટલે કે આવતી આવનારી તારીખ એટલે કે 3/4/2022 રવિવારના દિવસે ભીખુદાનભાઈ ગઢવી અને ધાનસુરભાઈ ગઢવીનો કાર્યક્રમ છે તો બધાને ભાવભર્યું આમંત્રણ છે ગામભીરામાં આવનારી તારીખ 3/4/2022 રોજ બધાને ભાવભર્યું આમંત્રણ છે પધારવા માટે પણ ધ્યાન રાખજો એના માટે કવિ કહે છે પૂજ બાપુ પધાર્યા છે એટલે મને એક
પ્રસંગ યાદ આવે છે અને કડી પણ યાદ આવે છે ગાઈ નાખું રઘુકુળ ભૂષણ રામનું જ્યાં ગાદી થણું મુરત હતું બાપુની હાજરી સાહેબ ભગવા પહેલા છે ત્યારે મને ગીત યાદ આવે ઈમાનદારી છે ને એ હાડમાં ઉતરે છે સંસ્કાર છે ને એ બધા યુવાનો વડીલો પણ છે સંસ્કાર માના લોહીમાં અને બાપના ધાવણમાં આવે છે એટલું યાદ માના ધાવણમાં અને બાપના લોહીમાં આવે છે એનો એક પુરાવો મારે તમને દેવો છે આહીર હતા મેંદરડાની બાજુમાં આજ પણ તમે જુનાગઢ જાઓ ને એટલે મેંદરડા ગામ છે મેંદરડાની બાજુમાં પંખીના માળા જેવું એક આહીરનું ગામ છે કોકડી જાઓ તો હજી જાજો તમે અને એમાં એક ઘટના એવી બની ગયેલી એટલે બધા આહીર ડાયરો ભેળા થઈ અને ખરખરે આવે એટલે આપ પણ જાણો છો જેના ઘરમાં બાપુ કઈ બીના બની હોય ને એને ત્યાં સતીશભાઈ ખરખરો જમાડવાના ન હોય એ આજુબાજુ વાળા મારા તમારા જેવા પાડોશી બધા જમવા લઈ જાય અમીરાત કેવી છે એનો ગુજલો ઇતિહાસ મને યાદ આવ્યો એટલે બધા આજુબાજુ વાળા જમવા લઈ જાય એટલે એમાં એક કરોડોપતિ ઈ જમાનાના રૂપિયા વાળો માણા ડાયરામાં બેઠો છે બધા ત્રણ કરે છે આ જમવા આવો અમારા ઘરે આવો એમાં ખાખડ માણા હતો કાંઈ ઘરે નથી એને એમ થયું મારે કહેવું તો પડે ને બાવડું ઝાલીને કીધું મારે ને આ શિરામણ કરવા આવો એટલે કીધું કાંઈ વાંધો નહીં હાલતા થયા પણ ઘરમાં કાંઈ ન મળે શિરામણ કરાવવું હતું મહેમાનને જવાડવા હતા ઘરમાં કાંઈ હતું નહીં આવ્યા ડેલીએ બેહર્યા ઓરડામાં જઈને આયરાણીને કીધું પણ હજી શબ્દ મોઢામાંથી નીકળે એ પહેલા તો સ્પતિકની માળા તૂટે ને એક એક મોતી ધરતીમાંથી પડે એમ ઠમ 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 કરતા આંખોડા મીડ્યા પડવાઓ આયરને કહે છે તમને ખબર નથી કે ઘરમાં એક ટકલું નથી અને તમે મહેમાનને બાવડું ઝાલીને ઘર સુધી લઈ આવ્યા આપણી આબરૂ નહીં જાય આપણું જો ઈમાનદારી કેવી છે આ લોહી બોલાવે છે લઈ લો ફરમાઈશું જ આપણે લેવી છે એકચ્યુઅલીમાં યાર ઉપાધિ કરો ઓરડામાંથી થાળી તૈયાર થઈ આવી મહેમાન ને બોલાવ્યા ઓહરીમાં સતીશભાઈ હવે આ વાત સાંભળજો મુદ્દો આવ્યો હોય થાળી તૈયાર થઈ ગઈ થાળી પીરાઈ ગઈ મહેમાન ને બોલાવ્યા આવો જમી લ્યો હવે મહેમાન જમવા બેઠા પણ થાળીમાં હતું શું ખબર છે બત્રી ભાતના ભોજન નહોતા એમાં ક્યાંય મીઠાઈ નહોતી ક્યાંય રોટલો નહોતો ક્યાંય રોટલી નથી ક્યાંય ભાખરી નહોતી ક્યાંય શાક નહોતું તો થાળીમાં હતું શું આ વાત મેં બાપભાઈ ઉંબલને ત્યાં કરેલી એ થાળીમાં કાંઈ ન મળે બાપુ ખાલી વડાગરું મીઠું આવે ને એની બે કણિયું પડી હતી કાંઈ ન મળે એમાં વડાગરા મીઠાની બે કણિયું એમાં પડેલી કાંઈ હતું નહીં પાણીનો એક ત્રાંબાનો કળશો ભરીને બાજુમાં મૂક્યો મહેમાનને બેહાર્યા અને ઘરધણી જે આહીર હતા ને એને મહેમાનને કીધું કે કરો હરિહર શબ્દો અને વાતનો સાર સાંભળજો મીઠું કંઈ ખવાય તો નહીં પ્રવીણભાઈ મીઠાને આંગળી અડાડી આંગળી અડાડી મીઠાને જીભે અડાડ્યું પછી થાળીમાં સળું કરીને પાણી પી લીધું એ સમજદાર માણા હતો ઓટકારો ખાય અને ઘરેથી નીકળી ગયા જે ડાયરો ઝાપામાં ઊભો તો એ ઝાપામાં આવ્યા હવે સાંભળજો આ લોહી બોલાવે છે
બાપના લોહીમાં અને માવાના ધાવણમાં જે વાતું ઉતરે ને એ જગતમાં ટ્યુશન બંધાવે કોઈ દી ન મળે. આ મેંદરડાની સત્ય ઘટના કે વણિયાળા ગામ મેંદરડાની બાજુનું. અને જાપે જ્યાં મહેમાન આવ્યા ખાલી આમ કણી મીઠાની હતી આમ જીભે અડાડી લઈ, પણ મારા આંખમાં કોઈ દી વહાણ બીજું થોડું આવે. સતીશભાઈ જાપામાં આવ્યા ને, જાપામાં આવીને ડાયરો બધો ઊભો હતો આમ, કોઈ ઘોડા લઈને કોઈ બળદગાડા લઈને પોતપોતાના, તેથી તો ગાડીઓના જમાના નહીં. તેથી આવીને ડાયરે બધા ડાયરામાં આહિરોને ભેળા કરીને કીધું, મારે એક તમને વાત કરવી છે. શું વાત કરવી છે? મારે એક વાત કરવી છે. મેં ગામમાં આવ્યા પછી નિર્ણય લઈ લીધો, એક પ્રતિજ્ઞા લઈ લીધી કે મારે જે મને હીરામણ કરાવવા જે લઈ ગયા ને, બાવડું ચાલ્યું એનું, ગરીબ માણા હાખડ માણા કાંઈ નતો, અમે ઉજળા ઉજળા વસ્ત્રોમાં શેતાન સુપાયેલ જોયા છે, અને અમે ગંદી સડતી ગલીઓમાં ખાનદાન સુપાયેલ જોયા છે, અમે ત્યાગ સરાફત નેકીથી મૂગે મોઢે સેવા કરતા નિર્ધનતાની ભઠ્ઠીઓમાં ઇન્સાન સુપાયેલ જોયા છે, અમે ઝૂંપડપટ્ટીમાં ઇન્સાનિયત જોઈ છે, ઈમાનદારી જોઈ છે, અને અમે હાથ માળની હવેલીમાં રહેવા વાળાને હરામીઓને અમે જોયા છે. કવિ એમ કહે છે, હો બાવડું ચાલ્યું આમ, હું શિરામણ કરવા ગયો હતો ને, હા હાખડ માણા છે, મેં શિરામણ કર્યું, મને ઓટકાર આવ્યો અને મેં નક્કી કરી લીધું મારી દીકરી છે ને એનું હક પણ કરું તો આના ઘરે જ કરું, બીજે ક્યાંય ન થાય એવું હોય પ્રતિજ્ઞા લઉં છું. ડાયરો સ્તબ્ધ થઈ ગયો કે તમારી આગળ જમીન છે, જાગીર છે, તમે 500 હાથો વીઘા જમીનદાર થઈ અને ગરીબ ના ઘરે પટાળ ઉપર નળિયા નથી, એનો દીકરો કામ ગોતવા ગયો છે અને તમે ગાંડા થઈ ગયા છો, આના ઘરે દીકરી દેવાની વાત કરો છો. તેદી એને કીધું, તું પડાળમાં નળિયા ભલે ન હોય અને દિવાલે ભલે ગાર કરેલી હોય, પણ એની ઈમાનદારી માથે ઓળગોળ થઈ ગઈ છું. વડાગરું મીઠું પીરીને મને કીધું, મારા ગળાના હમસે જમી લ્યો, આની ઉપર છું. અને બીજી વાત, પડાળમાં નળિયા ભલે ન હોય, ભલે એની આગળ કાંઈ ન હોય, પણ આયરનો દીકરો છે, કોઈ લાંબો હાથ નહીં કરે. કોઈ આગળ લાંબો હાથ કરીને એમ નહીં કે મરી જાય તો મને આપી દો, મારી આગળ નથી એમ નહીં કે, ખોળિયું ખાલી થઈ જાય, ખોળિયું પડી જાય, પ્રાણ પોતાના વેચાવાર થઈ જાય, પણ આયરનો દીકરો છે એમ નહીં કે મને આપી દો. કદાચ હું પૈસા વાળો છું, જમીન વાળો છું, જાગીર વાળો છું, હું એમ કહીશ કે તમે માગી લો, તમે માગો એ આપું, તો એ આયરનો દીકરો છે, માગવા નહીં દે, એ મને ખબર છે. એક જ રસ્તો મારી આગળ છે, જો મારી દીકરી દઉં ને તો ગાડા ભરી ભરીને કરિયાવર આપું, બાકી બીજો રસ્તો નથી. હવે દીકરીને તો ના નહીં પાડે ને, બાપ તો દીકરીને દયા કરે, દીકરીનો હક છે બાપને દેવાનો, અને મારી દીકરી આપું અને મારી દીકરીને આરે ગાડા ભરી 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 અને કરિયાવર મોકલું તોય ના નહીં પાડે. બાકી સતીશભાઈ એ આયર છે, ના પાડી દે, નથી જોતું એમ. ભૂખ્યો રે પણ ખડ નો ખાય, કોઈ દી ઈ સિંહની જાત. હાથક દીની હામટું ભલે લાખણ ભરડો લીએ, પણ દગનો હાવજ દીએ એ તો પૂળા ભરખમાં પાલિયા. હાથક દીની હામટી લાંગડું લીધી હોય ને તો પૂળા કોઈ દી ખાય નહીં, ખડ નો ખાય કોઈ દી. એટલે ટૂંકી વાત આપને કરું, બધા યુવાનો માટે કહેતો હોઉં છું કે ભાઈ બંધે અવલી આંગળી ટકોરા કરીને રાખજો. ઘણા એમ કે અમારું એકચ્યુઅલી ગ્રુપ બહુ મોટું, ક્યાંક આપણે લપ થયો ને ગ્રુપમાં, આમ નજર કરો ને તો ગ્રુપ તો ઉઘાડા પગે નીકળી ગયો ભાઈ. આવા ગ્રુપ રાખતા ને ગ્રુપ રાખો, સારું રાખજો. આ ત્રણેયનું ગ્રુપ છે, જો તાળીઓ તો વધાવી લેવાનું. ગ્રુપ આવું રાખજો, પૈસા ઉડાડવાના તોય ભેળા, ભેગા કરવાના તોય ભેળા, નોખા પડતા જ નથી, આને ગ્રુપ કહેવાય. અને નાનપણની ભાઈબંધી છે ને એ જ કામ કરે યાર. મને વાત કરી ને જીતુભાઈ, ભાઈબંધની યાદી કરાવે, ટૂંકી વાત કરું કે ભાઈબંધ એવા જ રાખો. ઘણી વાર બોલું છું ડાયરામાં, 5 રાખો 25ની જરૂર નથી. અડધી રાતે બારના ટકોરે ફોન કરો ને એમ કે લોકેશન સેન્ડ કરી દે, 5 મિનિટ ન થવા દઉં, આનો નંબર સેવ રાખજો. ઘણાને તમે ફોન કરો ને 12 વાગે એટલે એમ કે એકચ્યુઅલી મારા મોમ સૂતા છે. હવે ઈ મોમને જગાડવા જાય તો આપણા રોડમાં બોમ્બ ફોડી ન નાખ્યા હોય કોકે, એને કહેવાનું તમારા મોમને સુવા દો ને તમારા ડેડને સુવા દો, અમારું ભગવાન ભરો હે થવું હશે થાય છે, તમે ધક્કો ન કરતા. એ આવા ભાઈ બંધને મિત્ર કીજીએ, મરદ મરદ સો દર્દ મિટાવે, મિત્ર કીજીએ મરદ ખુશામત કરને ખાવે, મિત્ર કીજીએ મરદ કામ વિપત મે આવે, એવા ભાઈ બંધ રાખો તમારી આગળ કાંઈ ન હોય. તેથી બાપુ તમને એમ કેને મૂંજાતો ને, એવો રોવું છે બાપુ, રોવું છે આહુડા પાડવા, પણ ખંભો ક્યાં, કોના ખંભે આહુડા પાડો. હું તો બધાને કહું છું, મારા અનુભવ છે એટલે કહું છું, પડકારો મોળો ન કરતા કાંઈ ન હોય ને ખીચામાં તો કહી દીજો, રાણો રાણાની રીતે છે. આ દુનિયા બહુ દોરંગી છે યાર, આ દુનિયા દોરંગી છે, ખબર પડી જાય તમારી આગળ ક્યાં નથી એટલે તમારી ઉપર માછલા ધોવામાં બાકી નહીં રાખે, પડકારો કરી જ દેવાનો યાર. કે રાણો રાણાની રીતે છે, ભગવાન દ્વારકા વાળો લાજ રાખી દે યાર. ફરવાની હારી હોય કોઈ દી દુકાળમાં દુખે નહીં, પણ જેના પેટાળ પાપી હોય ના ભેખ નો દુજે ભૂદરા.
જેની હરવાણી હારી હોય કોઈ દી દુકાળે ન દુખે. આવી વાતો તો એક પછી કરવા બેહું તો આ ઘણી વાતો છે, પણ વાત કરતો તો ત્રાપદની. ભાઈ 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 આ છોકરાઓને જોયે ને, મને એક પ્રસંગ યાદ આવી ગયો પ્રવીણભાઈ. એક નિશાળમાં બહુ સાંભળવા જેવો મુદ્દો છે. નિશાળમાં છોકરા ભણતા હતા એટલે એક ગરીબ માણાનો છોકરો અને એક પૈસા વાળાનો છોકરો બે બાજુ બાજુ બેઠેલા, એક બાજુ ગરીબ એક બાજુ પૈસા વાળો. એટલે પૈસા વાળાના બેગમાં એક સરસ મજાની કિંમતી વોચ એટલે ઘડિયાળ હતી. ગરીબના છોકરાને પૈસા નહીં વેત નહીં ઘડિયાળ લેવાનો, એટલે નક્કી કર્યું કે લાઈને ચોરી લઉં. એટલે પૈસા વાળાના જે બેગ હતી એમાંથી એને ઘડિયાળ ચોરી લીધી. એટલે પૈસા વાળાનો છોકરો નાનો એવો હતો ને, એને સાહેબ ને શિક્ષક ને વર્ગખંડમાં ફરિયાદ કરી કે મારી ઘડિયાળ છે, મારી વોચ છે, ચોરાઈ ગઈ છે, તમે મને ગોતી દો, આ રૂમમાં છે, બીજે ક્યાંય નથી. શિક્ષક બહુ હોશિયાર હતા, સમજદાર હતા, એને બધા છોકરાને ઉભા કર્યા, ઉભા થાવ, બધા છોકરા ઉભા થયા અને કીધું બધા આંખો બંધ કરી દો, બધા આંખો બંધ કરી દીધી. અને પછી શિક્ષકે ઘડિયાળ લઈ બેગમાંથી જેને ચોરી હતી બેગમાંથી કાઢી અને બધાને કીધું આંખો ખોલી નાખો, આંખો ખોલી નાખી, ઘડિયાળ લઈ. અને જે રૂપિયા વાળાના છોકરાના બેગમાંથી ઘડિયાળ ગઈ હતી એને કીધું કે લે બેટા તારી ઘડિયાળ. છોકરો રાજી થઈ ગયો. આ વાતને એક વરો, બે વરો, ત્રણ વરો, પાંચ વરો, પંદર વરો, વીસ વર્ષના વાણા વીએ ગયા. ચોરી કરવા વાળો છોકરો એના જે શિક્ષક હતા એને જોઈ ગયો, જેને ચોરી કરી હતી ઘડિયાળની તેથી પ્રાથમિકમાં ભણતો એ મોટો જુવાન થઈ ગયો. સાહેબને જોઈ ગયો, ઓળખી ગયો, ઓહો આ તો મારા સાહેબ છે, શિક્ષક છે મારા. લાકડી પડે પગમાં પડી ગયો, આંખમાં જે આહુડું પડ્યું પોતાના શિક્ષકને એટલું કહે છે કે સાહેબ તેથી મેં ઘડિયાળ ચોરી લીધી, કારણ કે અમારી આગળ પૈસા નહોતા, ગરીબ હતો, મેં ઘડિયાળ ચોરી લીધી, તમે મારી બેગમાંથી ઘડિયાળ લઈ લીધી, પણ તમે મને એમ ન કીધું કે આ રૂમમાંથી બહાર નીકળી જા, તું હરામી છો, તું પાપી છો, તું ચોર ચોર છો, આવું તમે કીધું જ નહીં મને, તમે કાંઈ ન બોલ્યા. એ કારણ હજી મને સમજાણું નથી, મને ઠપકો શું કામ નો આપ્યો, મને શું કામ તમે વેઠ્યા નહીં, ઘડિયાળ મેં ચોરી લીધી હતી, મને શું કામ ઠપકો ન દીધો. તેથી શિક્ષક બહુ સારો જવાબ આપે છે, જેને ભણાવતા ને બહુ સારો જવાબ આપે છે કે તે વાત કરીને જ મને ઠપકો ન દીધો, મને વેઠ્યા નહીં, મને રૂમ બહાર ન કાઢ્યો, મને ચોર ન કીધો. પણ બેટા તમને જેથી ક્લાસમાં ઊભા કર્યા ને કે હા સાહેબ, ત્યારે મેં કીધું તું બધા આંખો બંધ કરી દો, કરી હતી ને કે હા સાહેબ, તેથી મેં ભેળી આંખ બંધ કરી દીધી હતી, ક્યાંથી નીકળે મને ખબર નથી ઘડિયાળ યાર, આંખ મારી બંધ હતી, હું ઘડિયાળ ગોતવા નીકળ્યો, કોની બેગમાંથી નીકળી મેં નથી જોયું. આવા શિક્ષકની નીચે જે ભણે ને એ જીવનમાં ડંકા મારી શકે, મને નથી ખબર ઘડિયાળ કોને છોરી હતી, મેં આંખ બંધ રાખી હતી એટલે ખબર નથી કે મારી આંખમાં કોઈ દી ઝેર ન લાગે અને હું મારા વિદ્યાર્થીને ચોરની દ્રષ્ટિએ નજરે કોઈ દી જોઉં નહીં. આવા જેના સંસ્કાર હોય અને આવા સંસ્કાર ભેળા કરી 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 અને પ્રાથમિક શાળામાં જે બાળકો ભણીને નીકળે ને એ ભારતનું ભાવિ બની શકે, એટલું યાદ રાખજો. હાથે ગ્રહની દીકરી કાયમ બોલ્યો છું, આજ પણ બોલું, બ્લેકબોર્ડ ઉપર લખતી હતી મેં દુર્ગા બનુંગી, મેં ચંડી બનુંગી, મેં વીરાંગના બનુંગી. તેથી એક દીકરી ઊભી થઈ અને ભેળાવા નાખતી આવે, જાણે નાગણ હાલી આવે, હાથમાં ચોક લઈને એમ ન લખ્યું મેં દુર્ગા બનુંગી, મેં ચંડી બનુંગી, મેં વીરાંગના બનુંગી, એને એમ લખ્યું મેં દુર્ગા હું, મેં ચંડી હું, મેં વીરાંગના હું. મારે બનવાનું ન હોય, મારા જન્મથી વીરાંગના ચંડી. શું આ દેશની દીકરી બોલી છે. હાથ જ વરહની હતી ઈ જેથી ત્રી વરહની થઈને ઘોડાના પેગડા માથે જેમ પગ મૂક્યા ને ત્યાં તો અંગ્રેજોની સલ્તનત આખી ધ્રુજતી હતી. ગોરા અમલદાર પૂછતા હતા છે કોણ, એનું નામ હતું ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ. આવી દીકરીઓ હતી યાર, જેને અંગ્રેજોના પાયા ખુજાવી નાખ્યા છે. આવું જીવી જાય એ જગતમાં ડંકો મારી શકે, બાકી લાળું પડતી હોય અને પાંચ પાંચ વર્ષના થાય ને હાલતા ન શીખે, ડગુ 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 થતું હોય, એ થોડા ભારતનું ભાવિ થાય એમ નહીં. પણ મિત્રની વાત કરી, આંબરડીમાં બાર ભાઈબંધ, કુંડાળે મરણ થયેલું. એક ભાઈબંધને મોડું છું, ટૂંકી વાત છે, સમય ઘણો છે, મારે ટૂંકી વાત કરવી છે કે આંબરડીમાં અગિયાર ભાઈબંધ નવાબની સામે, જૂનાગઢ અમદાવાદના નવાબ મહંમદ બેગડાની સામે ધીંગાણું થયું. અગિયાર ભાઈબંધ બાપુ ખપી ગયા, અગિયાર ચિતાયું હળકતી હતી. બારમો ભાઈબંધ આવ્યો તેજરો હોયા નામનો ચારણ, અગિયારની ચિતાયું હળકતી હતી. બારે બાર ભાઈબંધે હમખા દેલા, જીવવું તો હારે, મરવું તો હારે, અને અગિયાર ભાઈબંધ મને મૂકીને ચિતા ઉપર હળગે છે. તેથી એને એમ કીધું કે મારા હાથમાં માળાનો બેરકો છે, મારી ભાઈબંધ આ સાચી હોય ને મારી ભાઈબંધ આમાં કોઈ દી ડાઘ ન હોય તો હું આ ચિત્તામાં કૂદકો મારીને પડું છું, નામ હળગું છું, મારી અગ્નિ મારી ચિત્તામાં, મારે અગ્નિમાં મારા દેતવાનો ખોટારા થઈ જાય, મારી રાખ થઈ જાય, એ રાખને ફોડજો. આ માળાનો બેરખો એમ નામ નીકળે તો માની લેજો કે અમે બારે બાર ભાઈબંધ હરગના દરવાજે હારે પૂજ્યા છીએ.
આવી ભાઈ બંધા ને આવો ભાઈ બંધ નો વટ હોય ને એની હારે જ બેહજો બાકી નવા મોડલ ની ફોર્ચ્યુનર ને હેન્ડઓવર આવે ને તેથી વાહેલી સીટે ગોઠવા વાળા કેટલાય છે યાર હા તમે ઓડી ને મર્સિડીઝ ને રેન્જ રોવર લો એટલે ગોઠવાઈ જવા વાળા કેટલાય છે જ પણ એમ નહીં વટ થી જીવજો અને વિશેષ મારે વધારે કાઈ નથી કેવું આ 2 વાગી ગયા એટલે આમ તો 23 માર્ચ 1931 રાજ્યગુરુ સુખદેવ અને ભગતસિંહ ને ફાંસી આપી હો હા યુવાનોને ક્રાંતિ માટે જગાડું છું કોઈ જ્ઞાતિવાદ ને હિન્દુ સી ઓળખાણ આપું જ્ઞાતિના વાડા ક્યાં સુધી પાડશું આપણે યાર એટલું યાદ રાખજો હિન્દુના દીકરા છે સતીશભાઈ એમને વાહિર છું રાજપૂત છે આ છે આ કરી કરીને તો 250 વર્ષ અંગ્રેજોએ શાસન કર્યું અને 1000 વર્ષ બાબરોએ શાસન કર્યું એમ નહીં હિન્દુનો દીકરો છું હિન્દુવાદ જગાડો હા અમે ઈ છી અમે હિન્દુસ્તાની છી આ ભાવના જગાડો અને આ જ્યાં સુધી નહીં આવે તો એટલું યાદ રાખજો પાકિસ્તાનની દાઢી આંટાઈ મારતી છે હો એટલું લખી લેજો લખો નહીં તો પણ આ 23 માર્ચ એટલે મને બોલવા દો પ્રવીણભાઈ તમે શાહરૂખ ખાન ના આશિક થઈ જાવ એની સામે મને વાંધો નથી તમે સલમાન ના આશિક થાવ એમાં મને વાંધો નથી અરે તમે ઝુકેગા નહીં એના આશિક થાવ એની સામે મને વાંધો નથી પણ હિન્દુસ્તાન માટે બલિદાન દેવા વાળા સુખદેવ ને રાજગુરુ ને ભગતસિંહ ને ચંદ્રશેખર આઝાદ ને મંગલ પાંડે ને અરે સાહેબ રામપ્રસાદ બિસ્મિલ ને કોઈ દી ભૂલતા નહીં સર ફરોસો કી તમન્ના અબ હમારે દિલ મે હૈ અરે દેખ ના હૈ જોર કિતના બાજુ હૈ કા દિલ મે હૈ એકવી એકવી 22 વર્ષની ઉંમરે સાહેબ હજી મૂછના દોરા નથી ફૂટ્યા અને ઇન્કલાબ જિંદાબાદ ના નારા લગાડી અને હિન્દુસ્તાન ની માદરે વતન ની ભૂમિ માટે થઈ નક્કી કરી લીધું તું હવે આયા મોત જ છે હા હું દરવાજો ફખડાવતું તું કે હવે ભગતસિંહ પ્રતિજ્ઞા કરું છું મારી જનેતાનું ધાવણ લાજે ક્રાંતિકારી બનીને મરવું છે બાકી આંગા ખૂણામાં હંતાઈને મરવું નથી મારે ઈ દિવસ એટલે 23 માર્ચ અને 1931 માં રાજગુરુ સુખદેવ અને ભગતસિંહને ફાંસી આપેલી તેથી ભારત પાકિસ્તાન ના ભાગલા નહોતા પડ્યા લાહોર ની સેન્ટર જેલમાં ભગતસિંહને પૂરેલા સુખદેવ ને એના એના વકીલ હતા એનું નામ હતું પ્રાણનાથ મહેતા વચ્ચે યાદ આવ્યું એટલે કહી દઉં બાપુ પ્રાણનાથ મહેતા રાતે કાગળ લઈને આવ્યા અડધી રાતે લાહોર ની સેન્ટ્રલ જેલમાં હરિયા જાલી નીંદર નથી આવતી હો ત્રણ યુવાનો બેઠા હતા અને આવીને કાગળ આપ્યો હાથમાં કે લ્યો તમને ફાંસી આપી દીધી છે તેથી રાજગુરુ સુખદેવ અને ભગતસિંહ હામ હામાં દાંત કાઢે છે કે અમને ખબર જ હતી જેથી 14 વર્ષની ઉંમરે હું મારા ઘરેથી નીકળ્યો ને ભાગીને કાનપુર આવ્યો તેથી મારા ભાઈબંધે કીધું તું ભગત તું શાદી કર લે ક્યું મના કરતા હૈ અબ ઘર સે ક્યું નીકળ ગયા મેને બોલા કે મેરી માં મેરા મેરી માં એ કહેતી હૈ કે ભગત થોડે દિન કે બાદ થોડી સાલ કે બાદ મેં તેરી શાદી કરવા દઉગી અને મને ખબર પડી કે કદાચ મારી માં મારા લગ્ન કરી દે એટલે હું ભાગીને કાનપુર આવ્યો છું તે દિને ભાઈબંધ પૂછે છે ભગતસિંહ શાદી કી મના ક્યુ કરતા હૈ તેદી ભગતસિંહ બોલ્યો છે અબ તો આઝાદી મેરી દુલ્હન બનેગી મેં પ્રતિજ્ઞા કરી છે કે મારો ભારત જેદી આઝાદ થાય ને અબ આઝાદી મેરી દુલ્હન બનેગી આવી પ્રતિજ્ઞા લઈને ભગતસિંહ નીકળ્યો અને ઈ લાહોર ની સેન્ટર જેલમાં કાગળ આવ્યો અને હામહામાં દાંત કાઢ્યા અને તેથી કાગળ લખ્યો જો લિખ રહા હું અંજામ જિસકા કલ આગા જાયેગા મેરી લહુ કા એક એક કતરા એક દિન એક લાભ લાયેગા મેં રહું યા ના રહું મેરા વાદા હૈ વતન વાલો મેરે મરને કે બાદ મેરે વતન કા સહેલાબ આયેગા આવું બોલી અને ફાંસીના માચડે ચીડ્યા છે એને યાદ રાખજો બે જુવાન છેલ્લી વાત કરી દો બે જુવાન મને જે ખબર છે ત્યાં સુધી હશે વજારો એને છેલ્લે ઘડી એની માં મળવા આવી છે પ્રસંગો જાજા હશે મને ખબર છે એટલે તમને કહું બે જીવાનો એક આપણા ભારત વર્ષમાં એક સૌરાષ્ટ્રનો એક આહીરનો દીકરો અને બીજો રામપ્રસાદ બિસ્મિલ ફાંસી અસડતો ઈ છેલ્લી અણી માથે રામપ્રસાદ બિસ્મિલને ફાંસી આપીને કીધું કે તારી માને છેલ્લી વાર તારી ઈચ્છા બોલી જા કે મારી માં કો બોલવા દો મેં ઉસકા દીદાર કર લું મારી માને બોલાવી લ્યો એકવાર મારે મોઢું જોવું છે રામપ્રસાદ બિસ્મિલની માં મળવા આવે છે રામપ્રસાદ નું આંખમાંથી આહુડું પડ્યું ને એની માં ઠપકો આપે છે ગાંડો થઈ ગયો છે આંખમાંથી આહુડા પડે છે તને ખબર નથી ક્રાંતિકારી બનવું છે આમાં મરવું પડે આમાં મોત સિવાય બીજો રસ્તો ન હોય તેદી રામપ્રસાદ બિસ્મિલ બોલ્યો છે માં મોતની બીક નથી પણ દાંત કાઢતા કાઢતા પોતાના વતન માટે પોતાની ધરતી માટે પોતાના દેશ માટે દીકરા હોમી દે એવી તારા જેવી મને માં નહીં મળે ને એની પીડા થાય છે એટલે રોવું આવે છે બાકી મોતની મને બીક નથી કાળજું તો જોવે ને પોતાના દીકરાને માદરે વતન માટે થઈને ક્રાંતિકારી બનાવવા માટે એમ કહી દે કે જા બેટા મરી જાજે પણ હિન્દુસ્તાનને આઝાદ કરજે અને બીજો યુવાન થોડાક ડગલા તમે અહીંથી હાલો ને માળિયાની બાજુનું ગામ અંગે અંગના બરજે બરજા નીકળી ગયા છે સારડી અંગની માથે હાલી ગઈ હતી અને છેલ્લે આઈરાણીને મળવા બોલાવે છે એને બોલાવો ને એકવાર
ખારડીઓ ફરી ગઈ છે આખા શરીર માં થયો હજી પણ ખાંભી પાળીઓ ઉભો છે જાવ તો જોઈ લેજો એકવાર બોલાવો ને અગ્નિ માથે આમ સારડીઓ ફરતી હતી લોહીના ફુવારા ઉડતા હતા લોહીની આરે આરે હાડકાની કણસું ઉડતી હતી તે દી આમ હાથ અડાડી લોહીને નાકે અડાડીને માં પાછી વળી ગઈ સતીશભાઈને હું કીધું ખબર છે વળાકો નથી કર્યો હાલતા હાલતા એટલું કીધું કે દીકરાની દયા ખાવાને જો આવી થી મારા દીકરાના લોહીમાં એના માના ધાવણની હોરમ આવે છે કે નથી આવતી આ ભોજો મકવાણો છે કોઈના બાપ થી પાછો ન પડે યાર ઈ જે હતી આયવાનો આ જે તમન્ના હતી ઈ તમન્નાને જગાડવાની છે એટલા માટે આપણે ડાયરા કરી છી આ વાતો કરી છી આ બધી જે આવડા બધા માહોલમાં આપણી આર્મી જે બેઠી છે એને પણ સલામ છેલે ભગવાન ભીમનાથ મહાદેવને પ્રાર્થના કરી છે કે દાદા તારા બગીચાના ફૂલડા છે એવી કઈ કૃપા કરજે કે અમારો હુરજ ઉગેલો કોઈ દી હાથ મે નહીં એ ભીમનાથ મહાદેવને યાદ કરતા શિવ અને શક્તિને પ્રાર્થના કરતા ફરમાઈશે ખડી પણ ધનાભાઈ યાદ કરી લઉં માટે સરસ મજાનું ગીતું ઘણી વાર હમણાંથી ડાયરામાં ગાઉં છું લઈ લો
કાને મધરાતે મુરલી વગાડી સાંભળજો આ કવિતા મને બહુ ગમે છે એટલા માટે પણ માણસોના મન ગોતવા ને એ બહુ અઘરા છે એટલું યાદ રાખજો એટલા પેટ મેલા માણા થઈ ગયા છે માણાનું પેટ હાથમાં નથી આવતું સાગરના તળિયેથી પ્રણભાઈ મોતી મળી જાય પણ માણાનું પેટ ધરતું નથી કે આ કેટલામાં છે એ માણાના મન ગોતવા એટલા મેલા થઈ ગયા છે એ હજી હાથમાં કોઈને નથી આવ્યા તળિયે જઈને મરજી આ મોતીએ લઈ આવ્યા છે ભાઈ એટલા માટે શું કીધું રાધા માટે ભાટકવાની જરૂર નથી શું યાદ આવે આવે મોગલ વારે આવે સોનુભાઈ વારે આવે અને એ ભગવતી વારે આવે ને તો હું કાયમ કહું છું વિરોધ કરવાની વાત નથી ભગવતી મોર બે ડગલા હાલે તો શું થાય સાંભળજો આવે
કર્યું ને જોરદાર તાળીઓથી વધાવી લ્યો ભાઈ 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 તમને બીજી વાત કરી દઉં, આપણે બધાને માં ઉપર ભરોસો હોય, સતીશભાઈ હોય, માં છે, માં ઉપર કોને ભરોસો ન હોય, પણ દેવી પૂજક ના દીકરાને જેટલો ભરોસો છે ને એમાં કદાચ હું તમે હજી પાછા પડી એટલો ભરો હોય એને છે. દેવી પૂજક નો દીકરો જે માને યાદ કરે ને, હું આ મને જે અનુભવ છે વાત કરું છું. 5 કરોડ ની જગ્યા હોય 5 કરોડ ની ભાઈ, અને એમ કીધું તારે લેવાની છે, એમ કે મારી માને પૂછી લઉં, મઢમાં બેઠી મારી માં આ પાડે ને તો 5 કરોડ ની જગ્યા નો સોદો કરું, અને જો માતાજી બેઠી ને એના વેણ ને વધાવા લે અને માં ના પાડી દે તો તમને એ કીધું કે 5 કરોડ ની જગ્યા ને દેવી પૂજક નો દીકરો ઠેપુ મારી દે, મારી મેલડી રાજી નથી, મને ન ખપે હો. અને એવી અમારા જુનાગઢ ના ઝાપામાં પુના હોમા ની મેલડી ને યાદ કરતા, મારી ભેહ જ્યાં સુધી આંગણામાં નો આવે, મારી મેલડી 2 ડગલા આગળ નો હાલે, અને મારી ભેહ નો આવે ને દૂધ પીવું ને તો ખારા દરિયાના પાણી પીધા જેવું લાગે, એટલા માટે યાદ આવે. ભીમનાથ મહાદેવ,
મને યાદ આવે છે એ ભજહું મન ભીમનાથ ભજહું મન ભીમનાથ શંકર સ્વામી ભજહું મન ભીમનાથ શંકર સ્વામી આજ રેગડ સાઉન્ડ પ્રવીણભાઈના સાનિધ્યમાં આનંદ કરું છું કારણ કે વડીલ છે ને મારા બધાના અને આમ તો એનું સાનિધ્ય કહેવાય ને ભાઈ અમારાથી સિનિયર છે આમ એટલે પ્રવીણભાઈનું આજ રેગડ સાઉન્ડ અમારું અને લાખોંદ ગામ હું આવું છું 8 તારીખે આપણે વળી પાસે આવી કંઈક મોજ એવી કંઈક ગીતોની છપાખરાની એવી વીરતાની વાતો હૃદય ગૌરવ ભર્યા જેના રુધિરથી ધબકતા હબકીને નો કદી આમ થજતા એક નાકને કારણે મર્દ નર નારીઓ હરખથી મોતના સાજ સજતા તુર ત્રાસા બજે ઘોર નોબત ગડે અન જન્મભૂમિ કોઈ દુશ્મન દબાવે તેથી જંગ જાહિર કરે મર્દ મેદાનમાં અન ધૂત દળ ત્યાં ધૂણી દખાવે અરે તેથી રણતાના રાગની કાલ હાકલ પડે મારો મારો થતું હોય એવી કંઈક વાતું વીરતારી અને સોરી અને વળી પાછી કરશું લાખોંદ 8-4 આવવાનું ભૂલતા નહીં વળી પાછા આનંદ કરશું સાનિધ્યમાં આનંદ કરવા માટે રાત્રે રઢિયાળી કરવા માટે મજાશી ત્યારે ભગવાનને પ્રાર્થના કરું છેલ્લે આ બે કડીમાં ભીમનાથ મહાદેવને પરમ મિત્ર રતન ગઢવીના ભાઈબંધ
ઓરકારસી જાડેજા ઘણા બધા મહેમાન આમ તો મેં કીધું એ માહિતી સમાપ્ત તો છે જ પણ આમાં મિત્ર હોય ભેરુબંધ હોય ઠાય વરણ ભીમનાથ મહાદેવનું સાનિધ્ય આ બધા માના દરબારમાં ભગવાન ભોળાનાથના સાનિધ્યમાં આપણે આનંદ કરવા મળ્યા છે આ ત્યારે મને યાદ આવે છે કે દીકરી દેવો ભવ જ્યારે જ્યારે દેશને જરૂર પડીને તેની દીકરી હાથમાં ખડક ખેંચ્યા છે એવા એ મૂળું માણેકને જોધુ માણેક બારવટીઓ બે હથિયાર મૂકવાની વાત કરી તેથી દેવુભાઈ આડી ઉતરીને કીધું તને હથિયાર ન મૂકવા દઉં એના માટે આ છેલ્લી કડી મને યાદ આવ્યા સાનિધ્યમાં ભીમનાથ મહાદેવના
હેલો હેલો એક એક રાઉન્ડ પૂરો થવા પછી બીજા રાઉન્ડ ચાલુ થવાની તૈયારી છે તો બેન એના પછી રશ્મિતાબેન રબારી અને દેવાતબેન ખવડ દેવાતભાઈ ખવડ પણ રાઉન્ડ લેશે તો ભાઈઓ હાજર રહેજો એમ હે હજારો હાથીના વીરા તારી જાનોમાં એ 18 લાખ ઘોડાની ઘમસાણું રે હે પોકરણ ગઢ નગરીનો રાજા હાલો એ હજારો હાથી ના વીરા તારી જાનોમાં
અને જ્યારે અહીંયા ઘણા બધા આહીર ભાઈઓ છે તો સરસ મજાના દુહા છંદની યાદી કરવી છે ત્યારે આહીર કુડિયા મુયમની પરા એ યન મૂળ હમીર નો હોત હયા પણ દેવકી જીનો દીકરો કા તો કંસનાથે કપા ઝુંપડા મારી અમે જીવીએ એને પેરીએ ચિથરિયાચી પણ ઝુકી નથી જીવતા એવા અડીખમ છે આહી અડીખમ છે અડીખમ છે કુડ યાયર છે પેટ જે ના હાયર અડીખમ છે કુડ યાયર છે પેટ જે ના હાયર કોઈ દી ન હોય કાયર જગમાય વાત જાય અડીખમ છે કુડ યાયર છે પેટ જે ના હાયર અડીખમ છે કુડ યાયર છે પેટ જે ના હાયર કોઈ દી ન હોય કાયર જગમાય
જય જય દ્વારકાધી જય જય દ્વારકાધી વાગડની માટે કચ્છી આનંદાય છે.
તો માખણ ના માટશે રે કાન આવો તો માખણ ના માટશે રે આખા વ્રજને તો મારી બહુ વાટશે રે આખા વ્રજને તો મારી બહુ વાટશે રે કાન આવો તો માખણ ના માટશે રે સંદ દુવાન સોરઠા કવિતા તણા જેને પીધેલ હોય પાણી અરે એને લાખો સરોવર લાગશે હવે મોળા મોળા મે ઘાણી એને લાખો સરોવર લાગશે હવે મોળા મોળા મે ઘાણી છંદ દુવાન સોરઠા આ બધી સોરઠ સરવાણી અરે રોયા રાતે પાણીએ તારે મરતા મરતા મે ઘાણી એ મારી જનની ના હૈયામાં પોડંતા પોડં ધોક સુભી નો રંગ હો નાધિયા મે પી ધોક સુભી નો રંગ હો નાધિયા મે પી ધોક સુભી નો રંગ મન ધોળા તાવણ કેરી એ મન ધોળા તાવણ કેરી દાદાય દાદાય લાગો હો રાજ મને લાગો હો રાજ મને લાગો હો રાજ
બોલો ઓ રાજ મને લાગો ઓ રાજ મને લાગો ઓ રાજ મને લાગો કસુમીનો રામ રાજ મને લાગો કસુમીનો રામ તાસ પાતળ તું ધરી અંબાર નાલ સુર મર પાઈ લાગે દીગ પાર દીગ મર આત હી ડુંગર સત હી સાયર તણ સમે ¡Gracias!
છે કે આ રંગ આવ્યો ક્યાંથી કોઈ દાતારી કોઈ ભક્તિની વાત આવી હાથમાં રામસાગર લઈ તુહી ઠાકર જીનામ જીનામ કરતા જેને ભગવાનને હેઠા ઉતાર્યા હોય એના માટે આ છેલ્લી કડીમાં મને યાદ આવે મારા ભક્તો જન્મદિવસ એકવાર તાળીઓથી વધાવી લો બાપ જન્મદિવસની ખૂબ ખૂબ હૃદયથી શુભકામના જીઓ હજારો સાલ એવી ભગવતીને પ્રાર્થના સાથે ભાયલ મરતા મરતા રે નાતની આઝાદી આવે કે ભાયલ મરતા મરતા રે નાતની આઝાદી આવે વંદે માતરમ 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 ભારત માતા કી હે રામા